ॐ सहनाभवतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति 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 ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादम् शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवत् गीते भवद्वेषिणी यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यै योगिनः यस्यान्तन्न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः अनन्याश्चिन्तयन्तो माम् ये जनाः पर्युपासते तेषां नित्याभियुक्तानां योगक्षेमं वहाम्यहम् येऽप्यन्यदेवता भक्ताः यजन्ते श्रद्धयान्विताः तेऽपि मामेव कौन्तेय यजन्त्यविधिपूर्वकम् अहं हि सर्वयज्ञानाम् भोक्ता च प्रभुरेव च न तु मामभिजानन्ति तत्त्वेनातश्च वन्दिते यान्ति देवव्रता देवान् पितृन्यान्ति पितृव्रताः भूतानि यान्ति भूतेज्याः यान्ति मद्याजिनोऽपि मा ये भी अन्य देवता भक्ताः अन्य देवता भक्ताः
देवता ने अन्य मान ने भक्ति करना रा अन्य देवता यम मम एतस्याः आराधको आराधको हमें ईश्व भिन्नत्वेन तो देवताओं में यजन तो प्रश्न करवा भगवान जी कोई रूप यजन करता हो आप यजन है आप इसको अहम कृत हूँ अहम यज्ञ है आप इसको हूँ सर्व नो आत्मा है यज्ञ नो आत्मा छोड़ यज्ञ बता अंगो नो आत्मा है टीका करे कर यज्ञ में जे अंग हो मंत्र तो कहू आज्य तो कहू देवता बता आ गया तो आप तो देवता आत्मा छो एट इंद्रादि देवता यज्ञ द्वारा आराधना कर आपनी आराधना है तो पी तो ये बता आपना भक्त थे तो शाटे लोग ने मोक्ष न प्राप्त थे तो कि मारा भक्तों खरा पण छता है नहीं ते भी मामे में कौन ते यजन ते हे ये कौन ते है इंद्रादि देवताओं नु यजन करना रा पण छोड़ मारू यजन कर दे कारण ए बदा रूप में हूँ जिस पण अविधि पूर्वकम ए बात ए जानता नहीं हमें इंद्र ने आराधना करिए तर ए द्वारा आत्मा ने सर्वात्मा ने आराधना करिए छे ये वस्तु जानता नहीं આમ જેવી રીતે આપણે પૂજીએ આપણે એમ કેવા આની જ પૂજા કરીએ છીએ મૂર્તિની જ પૂજા છે એમ માનીએ સમજતાથી આ દ્વારા શ્રી કૃષ્ણ છે શ્રી કૃષ્ણની પૂજા છે એ પણ હું પૂજક જુદો શ્રી કૃષ્ણ જુદા નથી જાણતા કે એ દ્વારા સર્વાત્માની અદ્વિતીય નિર્વિશેષ આત્માની પૂજા છે એટલે મારી પૂજા કરવા હોત કરતા હોવ છતાં પણ મારી અર્થાત સર્વાત્માની યજન કરવાને કારણે જે ફળ મળવું જોઈએ તે ફળથી વંચિત રહી જાય છે આ જાણવું ન જાણવું આટલો બધો ફેર પડી ગયો અવિધિ પૂર્વક અજ્ઞાન પૂર્વક અહમ કૃતો ઇતિ ઉક્ત પ્રકારણ ઇજ્જો યાજકો યજનમ યાગચ્છસન બ્રહ્મૈવ ઇતિ જેનું યજન કરવામાં આવે છે તે જે યજન કરે છે તે યજનની ક્રિયા આ યાગ આ બધું વાસ્તવમાં બ્રહ્મ જ છે બ્રહ્માર્પણ બ્રહ્મ હવી એવમ જ્ઞાન શૂન્ય પરંતુ આ જ્ઞાન નથી એટલે કે આવું જ્ઞાન ધરાવનાર જે પૂજા કરી પણ એનું રૂપ પણ આવું જ હોય મનમાં એની દ્રષ્ટિ જુદી હોય અહમ ઈશ્વર યજ્ઞાનામ ભોક્તા છે પ્રભુ રેવ છે આ સાચી છે બધા યજ્ઞનો ભોક્તા હું જ છું ઇન્દ્રાદિ દેવતા રૂપેણ આપણે આહુતિ આપીએ ઇન્દ્રાય સ્વાહા તો ઇન્દ્રને પહોંચે પણ એ રૂપમાં રહેલા ભગવાન પહોંચે ને અમી એ સર્વ યજ્ઞના ભોગતા બધા યજ્ઞમાં જે કઈ આહુતિ આપવામાં આવે એનો છેવટે ભોગવનાર તો હું જ છું પ્રભુ રેવ છે પ્રભુ છું અર્થાત એનો અધિષ્ઠાતા હું જ છું આ યજ્ઞનો કર્મફલદાતા પણ હું જ છું અહમ સર્વ યજ્ઞ ભોગતા છે પ્રભુ રેવ તો મામ અભિજાનંદી તત્વ એનો પણ તત્વથી મને જાણતા નથી કે વાસ્તવમાં હું અદ્વિતીય છું માં બ્રહ્મ યથાત્મ ન જાણંતિ કે મેં આ દ્વારા પરમ બ્રહ્મની આરાધના કરી રહ્યા છે એવું જાણતા નથી અતઃ જમંતિ એટલા માટે એ મુખ્ય ફળથી વંચિત થઈ જાય છે ફળ નથી મળતું એવું નહીં ભાઈ હું ના માનું ફળ નથી મળતું ભાઈ પણ જે ફળ મળી શકવું હોવું જોઈતું હતું એ નથી મળતું કઈ રીતે તો આપ કહો છો કે ફળ મળે નથી મળતું તો મળે છે ખરું કેવું મળે છે યાંતિ દેવ વ્રતા દેવાન પિતૃ યાંતિ પિતૃ વ્રતા સાચી છે દેવતાનું યજન કરનારા કેવું યજન કરનારા એ દેવતા ભિન્ન છે હું યાજક ભિન્ન છું એ પ્રકારે
अरे कदाच अहंग्रह उपासना रूपे एवी अहमनी भावना पण छतां भेद तो छे ज। देवव्रता देवान यांति अवे ते खूब बधो व्रत यज्ञ दान आदि नियम नु पालन करने देवताओं के जो हाय इमनी उपासना करना रहा हाय आराधना करना रहा हाय ए देवता ने प्राप्त करे देवता नु पद प्राप्त करे इन लोक प्राप्त करे इन पद पण प्राप्त करे देवताओं इंद्र वगैरह छे ने ए पूर्व काल में उपासक होता उपासना परिणाम एमने आ पदवी प्राप्त करी छे ये पदवी केटलाक समय माटे होय तो ये प्राप्त थाय पितृ ज्ञान दी पितृ व्रतय दी पितृनी आराधना करनारा पितृने पामे पितृ बने के पितृ लोक में जाए भूतानि यान्ति भूतेज्याः भूतेज्याः भूतानि यजन्ति इति भूतेज्याः भूतनु यजन करे ने भूतेज्य क्या मावे तो आ प्रकार भूतनु यजन करना रहे छे भूतने प्राप्त करे इतले आ बात भगवान आगे कही हती अंतवत्त फलं तेषां तद्भवत्यल्पमेधसां देवान् देवयजो यान्ति मत भक्ता हा यांति माम अभी मध्याजनों भी यांति माम अभी याने मध्याजन मारु यजन करना रा मैंने प्राप्त करे मारु पर कहीं तो यजन करे ऐसे सगुण उपासका हा भेदेन से भगवान हूँ इतने कौन सगुण ब्रह्मा तो भेद से उपासना करे क्या अभेद से उपासना करे भेद थी क्या अभेद अहंग्रह नहीं उपासना करे तो ये लोग छेवटे क्रम थी मैंने प्राप्त करे अने मारू जो वास्तविक स्वरूप से नहीं आराधना थती हो तो साक्षात मैंने प्राप्त करे એટલે 526માં પાન પર છેવડે ટીકાકારે છેલ્લું વાક્ય કહ્યું એની પહેલા પંડિતાનાપિ તત્રૈવ કામઃ સંકલ્પઃ પ્રયત્નઃ પ્રવૃત્તિશ્ચ દૃશ્યતે કે કોઈ કે તે કામનાની પ્રધાનતા જ રહો ને ત્યારે આ જ્ઞાન જે છે એ થતું નથી મનમાં કામનાનું પ્રાબલ્ય હોય ત્યારે કામના કેમ પૂરી કરવી એ મહત્વનું હોય છે દેવતા સાથે સંબંધ કેવો હોય પોતાની કામના પૂરી કરનાર એ પ્રકારનો સંબંધ હોય એવા સંબંધથી પૂજા કરે તો એવું પ્રાપ્ત થાય ના ચાલે છે મને બંધ થઈ ગયું છે ચાલે છે એટલે પંડિતાના તત્ર એવે કામ સંકલ્પ જે ફળ મળે અરે દેવલોક પિતૃલોક પ્રાપ્ત થાય દેવલોક પ્રાપ્ત થાય જે પ્રાપ્ત થાય એ કેવું છે અલ્પકાલિકમ ક્ષયિષ્ણુ સપ્રતિયોગિકમ પુનરાવૃત્તિકરમ જે ભવતી અલ્પકાળ સુધી ચાલનારું ક્ષીણ થનારું સપ્રતિ એને વિરોધી પાસે હોય એવી જાતના આ પુનરાવૃત્તિ કરનારો પંડિતા આ પ્રકારના સુખ માટે બધાને કામના છે કમનસીબે આ રીતે ભેદભાવથી જે આરાધના કરવામાં આવે એને કારણે જે સુખ પ્રાપ્ત થાય તે લોકનું સુખ પ્રાપ્ત થાય કે તે દેવતાની પદવીનું સુખ પ્રાપ્ત થાય કઈ સામાન્ય વસ્તુ નથી આરાધનો સામાન્ય વસ્તુ નથી એની પ્રાપ્ત સુખ સામાન્ય નથી અને તો પણ અનંત સુખની તુલનામાં અલ્પકાલીન છે ક્ષીણ થનારું જ છે સુખ સાથે દુઃખ પાછું હોવાનું એક તો સુખ એટલે હંમેશા કશીક વસ્તુ થવાય તો સુખ મળે તો ન થવાય દુઃખ પણ મળે એટલે તમે સ્વર્ગમાં જાઓ તો એ દુઃખ હોય શકે ત્યાં આવે ત્યાં પણ સ્પર્ધા તેમ થઈ શકે વસ્તુ પુનરાવૃત્તિ કરમ જે ભવ તેનો પુનરાવૃત્તિ થવાની છે આમ વિષય સુખ આ પ્રકારનું હોવા છતાં પણ પંડિતાને તત્ર કામ વિચાર કર્યો તો પણ પંડિતો વિદ્વાનો છે મીમાંસકો ભાઈ કે વિદ્વાનો છે શાસ્ત્ર અધ્યયન કરનારા છે જાણનારા છે એમને પણ એ સુખ માટે જ કામના જન્મે છે
संकल्प ई सुख प्राप्त न संकल्प जन्मे छे। कामना थे पछी एनी कामना केम पूरी करे संकल्प आ वस्तु करीश आ यज्ञ आगे करीश तो ई सुख प्राप्त थशे ये संकल्प था प्रयत्न ये पछी करवानो प्रयत्न था प्रवृत्ति से दुष्य ये आपणे जोईए छे बधे आज वस्तु दिखाय छे नदु ज्ञाने ज्ञान शास्त्रे परंतु ज्ञान मां के ज्ञान शास्त्र मां स्वल्प फले स्वल्प श्रमे इले योग्यता प्राप्त करे पछी श्रम अल्प छे तेवी योग्यता प्राप्त करना बदले आमा नामा लोको पड़ेला रहे छे। अहो एषा परमेश्वरी माया जगन मोहिनी माया कहो सुख कहो विषय सुख कहो जी माया ना माया जरा आभास उत्पन्न करे ये के मोह कचे के लोक एमने मुक्त थई सकता नथी। तो महाराज बात तो बराबर छे अधिकारिणा महात्मना ब्रह्म ज्ञानम सुलभम अधिकारी छे महात्माओ छे एमने ब्रह्म ज्ञान सुलभ छे मेळवू सरळ छे तत्फल अनावृत्ति लक्षण अने एनुं फळ केवुं छे न पुनरावर्तन्ते न पुनः फरी एने आवृत्ति नथी अनंतम अखंड आनंदम अद्वयम मोक्षाख्यम अनंत छे अखंड आनंद छे अद्वितीय छे मोक्ष रूपी फळ छे जे अधिकारी तत्त्वनुं सुलभ छे પણ તત્ર અધિકારણામ પણ એ પ્રકારનું અધિકાર પ્રાપ્ત નથી કર્યું અતિ મંદ પ્રજ્ઞાનામ જેની પ્રજ્ઞા અત્યંત મંદ છે પણ મોક્ષણામ કાવા ગતિ જે મોક્ષો છે એની શું ગતિ થાય તો ભગવાન કહે કે જે સત્પુરુષો છે મોક્ષો છે એને છેડું પ્રાપ્ત થયું છે। 26 श्लोक वाचवाना है आपणे वाची लईए। पत्रम पुष्पम फलम तोयम पत्रम पुष्पम फलम तोयम यो मे भक्त्या प्रयच्छति यो मे भक्त्या प्रयच्छति तदहं भक्त्युपहृतम् तदहं भक्त्युपहृतम् अश्नामि प्रयतात्मनः अश्नामि प्रयतात्मनः पत्रम पुष्पम वा ये पुत्रम लिखे पत्रम मारी चावड़े में पत्रम पुष्पम वा फलम तोयम वा जे को होय थे पत्र ले पांडु होय पुष्प होय फल होय जड़ होय साला ग्रामे जड़ એટલે તમે અભિષેક કરો અર્ચના કરો ફળ નૈવેદ્ય ચડાવો આ પ્રકારે સાલક ગ્રામે પ્રતિવિધમ શાલિગ્રામ વિષ્ણુ ભગવાન પ્રતિમાયા બીજા કોઈ દેવતાની પ્રતિમામાં કે વિષ્ણુ કોઈને મને એટલે વિષ્ણુની પ્રતિમામાં એ મારું એટલે વિષ્ણુની આરાધના થાય પણ કોઈ પણ ઈષ્ટ દેવતાની યો મે ભક્ત્યા મોક્ષુ પ્રયચ્છતે મને જે પ્રદાન કરે છે કેવી રીતે ભક્ત્યા પ્રયચ્છતે ભક્તિપૂર્વક પ્રદાન કરે છે શ્રદ્ધા અને શ્રદ્ધા પણ આવી ગઈ દેવતા મારી આ મુજે પ્રદાન કોઈ સ્વીકારે છે તસ્ય પ્રેત આત્મા શુદ્ધ વૃત્તે હે એની વૃત્તિ શુદ્ધ છે પ્રામાણિક છે। ઘણી બધી કથાઓ છે કે તદ્દન અણગઢ લોકો હોય પ્રામાણિક હોય તેને કેવું મહાન ફળ ભગવાન ખુશ થઈ જતો હોય છે અણગઢ ભક્તિથી લાવીને ભગવાન પર કોકળો કરે લાવે અભિષેક કરે માંસ ચડાવે પણ શિકારી શું કરે વ્યાજ સદભક્ત્યા ઉપરતમ સમર્પિતમ ભક્તિપૂર્વક જે સમર્પિત થાય છે એ અનુગ્રહ નામે ગ્રહણ કરું છું તેને એવ સંતુષ્ટ એનાથી હું સંતુષ્ટ થઉં છું। એટલે ટીકાકારે કહ્યું આમાંથી કે ઈશ્વર આરાધન મુમુક્ષ અવશ્યમ કર્તવ્ય સૂચિતમ ભવતી એ મુમુક્ષ છે ભલે એનામાં અધિકારીત્વ ના આવ્યું હોય પણ એણે ઈશ્વરની આરાધના કરવી જોઈએ એવું ભગવાન આ શ્લોક દ્વારા કહી રહ્યા છે કારણ કે એમણે કહ્યું કે
तद भक्ति उपहृतम अश्नामी, हूँ एनो आहार करू छू, भोगवु छू, ग्रहण करू छू, अर्थात एनाथी संतुष्ट थऊं छू। એટલે ઈશ્વરની આ પ્રકાર ભક્તિપૂર્વક શ્રદ્ધાપૂર્વક નિષ્કામતયા આરાધના કરવામાં આવે તો ઈશ્વર સંતુષ્ટ થાય છે। એક અર્થ કર્યો આ શ્લોકનો, અથવા ટીકા કરે છે હવે આપણે ત્યાં સુધી આવેલા કે ઈશ્વર આરાધના મુમુક્ષુ અવશ્ય કર્તવ્ય સૂચિતમ ભવતી, મુમુક્ષુએ નિષ્કામ ભાવે ઈશ્વરની આરાધના કરવી જોઈએ એવું આધાર દ્વારા સૂચિત થાય છે। યદ્વા અથવા તો ચાલો આ શ્લોકનો બીજો અર્થ કરીએ। અભ્યાગત સ્વયં વિષ્ણુથી સ્મરણાત, અભ્યાગત આવે ને અતિથી આવે, અભ્યાગત કે માંગવા આવે, ભોજનના સમય આવી જાય, સ્વયં વિષ્ણુ અભ્યાસ, સ્વયં વિષ્ણુ અભ્યાગત રૂપમાં આવે છે। સ્મરણાત કાલે પ્રાપ્તાય મે મદરૂપાય અતિથે, આ પ્રકારે અતિથિ આવે જેનું રૂપ હું જ છું, ને કાલે પ્રાપ્ત યોગ્ય સમયે પ્રાપ્ત થયો હોય, ભૂખ્યો હોય, ભોજન હોય, ભૂખ્યો હોય, ઠંડી લાગતી હોય, નિવાસની જરૂર હોય, યાત્રી હોય, તો મત રૂપ રૂપાય અતિથયે, તો મને એટલે પેલું શાલિગ્રામની પ્રતિમાની વાત કરી આગળ અહીં કહે છે કે અતિથિ રૂપમાં રહેલા મારી આ પ્રકારે છે, પત્રમ પુષ્પમ ફલમ તો જગ્યા આપે તે, તો હવે આ શબ્દનો અર્થ જુદો કરવો પડે। પત્રમ એટલે પક્વમ શાકમ વા, પત્ર એટલે પાંદડું એટલે શાકભાજી, ટૂંકમાં શાક કાચા નહીં તો શાકભાજી, પક્વમ રાંધેલું શાક વગેરે, ફલમ વાહ ફળમાં તો કે કરવાનું નથી આપે, પુષ્પમ પુષ્પ શબ્દને સલાટું ઉચ્ચરે એટલે અપક્વ ફળ, સલાટ અપક્વ ફળ કાચું ફળ, અથવા તો પક્વમ, ચાલો પુષ્પ શબ્દથી પણ પાકું ફળ માની લઈએ આપણે, તોય અંબા જળ તેને જે જરૂરિયાત હોય તો આપે, અભ્યાગતની જે આવશ્યકતા હોય એ પ્રકારે એને પ્રદાન કરે। સ્વયં યદ ભૂંગતે, પોતે જે ખાતો એવું એ વસ્તુ આપે, એટલે પોતે ખાતો કશું ના આપે બીજું કંઈ એવું, એટલે દેવતાની આરાધના માટે સત્યનારાયણ કથાની સોપારી જુદી હોય, લો કરતા હોય છે એ જુદી રાખી વસ્તુ હોય, સત્યનારાયણ કથા આવે ને એટલે એ પેલી સોપારી કાઢે, એ ખાવા ના વપરાતી હોય આમાં વપરાતી હોય, એ ગાંધી દુકાન આવું પૂછે તો કઈ શેને માટે જોઈએ સોપારી, પિતા એને ખાવા માટે જોઈએ છે કે પૂજા માટે, નહી સ્વયં યત ભૂમતે, પોતે જેનો આહાર એ જ વસ્તુ અતિથી એને પ્રદાન કરવી જોઈએ। શ્રદ્ધા ભક્ત્યા શ્રદ્ધયા ચ પ્રયચ્છતી, જો મે ભક્ત્યા પ્રયચ્છતી, ભક્તિપૂર્વક શ્રદ્ધાપૂર્વક પ્રયચ્છતી, દાન દાન દાનમેવ ગૃહસ્થસ્ય ઇતિ નિયમાત, આ પ્રકારે આ ગૃહસ્થ દાન ગૃહસ્થનો ધર્મ છે ભાઈ, એવો નિયમ છે। સ્વધર્મનિષ્ઠસ્ય, ટૂંકમાં આ કરવાથી ગૃહસ્થ છે ને પોતાના ધર્મમાં નિષ્ઠ છે, આનો ધર્મ છે દાન કરવું, અતિથિ સ્વાગત કરવું, ને કંચન વસદો પ્રત્યાશક્ષિત તદ વ્રતમ। ઉપનિષદ કહે કે કોઈ વસતિ માટે નિવાસ માટે આવે તો એને પાછો ન કાઢવો જોઈએ, આ વ્રત છે। તસ્માદ યયા કયા ચ વિધયા બહ્વન્નમ પ્રાપ્નુયાત, પણ ગૃહસ્થનો ધર્મ છે કે યયા કયા કોઈ પણ રીતે ઘણા બધા અન્નનો સંગ્રહ કરવો જોઈએ, કોઈ પણ રીતે અરાધ્યસ્મા અન્ન મિત્યા ચક્ષરે, એ અન્ન રાહતી વખતે ગૃહિણી શું કહે છે, પેલા માટે રાંધું છું, કોને માટે, અતિથિ માટે રાંધું છું, એ પ્રકારે રાંધે, અને ઉત્તમ રીતે આપે તો ઉત્તમ રીતે પાછું મળે,
એટલે તદ વ્રતમ એટલે ગૃહસ્થમણે આ પ્રકાર વ્રત કહેવામાં આવે. એટલે દાનમેવ ગૃહસ્થસ્ય ઇતિ નિયમાત, આ પ્રકારે ગૃહસ્થનો ધર્મ છે, સ્વધર્મનિષ્ઠ છે, આ પ્રકારે પોતાના ધર્મમાં જે નિષ્ઠ છે. ભૂત દયાવત શું બતાવે છે? ભૂત પ્રત્યે દયા બતાવે છે. ભૂત યજ્ઞ અતિથિ સિવાય જે બીજા બધા હોય તેના માટે દયા બતાવે છે. તસ શુદ્ધાત્મન, આમ સરળ માણસ છે, ગૃહસ્થ છે, છતાં પણ પ્રયતાત્મન શુદ્ધાત્મન, એ શુદ્ધ વૃત્તિવાળા, શુદ્ધ ઈરાદાવાળા, શુદ્ધ ભક્ત્યા, શુદ્ધ ભક્તિથી બ્રાહ્મણમુખી ઉપહૃતમ સમર્પિતમ, એ અભ્યાગતના રૂપમાં બ્રાહ્મણના રૂપમાં આવેલો હું છે ને એ મને જ અર્પણ કરે છે એવું કહેવાનું. પત્રમ વા તોયમ તદ્દ્રવ્યમ અહમ પરમેશ્વર સાક્ષાત તન્મુખે નશનામી, એ બ્રાહ્મણના અભ્યાગતના મુખથી હું જ વાસ્તવમાં હું આરોગ્ય છું એવું અર્થ કરે. ચાલો જે કંઈ વાત ટૂંકમાં, એટલે કઈ કક્ષામાં શ્લોકને લાવી દેવામાં આવ્યો ટૂંકમાં. આ તો ઉત્તમ શ્લોક, બાકી નવમા અધ્યાયનો ભક્તિનો પણ એને તદ્દન સામાન્ય કક્ષામાં લાવી દેવામાં આવ્યો. યસ્માદ એમ સાધુનામ ભક્તિ સુલભ, લો ભાઈ સાધુ માટે ભક્તિ સુલભ છે. ટૂંકમાં આટલું કરવાથી ભગવાન સંતુષ્ટ થતા તો બીજાની જરૂર શું પડી? પત્ર પુષ્પ ફળ તો આપણે શુદ્ધ ભક્તિ આપવામાં આવે તો ભગવાન સંતુષ્ટ કરે, બસ એટલે એટલું જ જોઈએ ને. યસ્માદ એમ સાધુનામ, સાધુનામ ભક્તિ સુલભ એટલે અતિમંદ પ્રજ્ઞાવાળો હોય પણ આ પ્રકારની શુદ્ધ ભાવનાવાળો હોય અને ભક્તિપૂર્વક આવી સાદી વસ્તુ પણ પ્રદાન કરનારા ભગવાનને, તો ભગવાન કે હું સ્વીકારું છું, સંતુષ્ટ પ્રસન્ન થાઉં છું. યસ્માદ સાધુનામ ભક્તિ સુલભ, કારણ કે સાધુઓ માટે, સાધુ એટલે આ પ્રકારે શુદ્ધ વૃત્તિ ધરાવનારા માટે, સાધુનો સંન્યાસી નહીં પણ ધર્મનિષ્ઠ, સન્માર્ગનિષ્ઠ, સદાચારનિષ્ઠ સાધુનામ ભક્તિ સુલભ, ભક્ત્યા સુલભ, ભક્તિ વડે સુલભતાથી પ્રાપ્ત થવું. તસ્માદ યદ્યત કર્મ કરોશિ તદ્દ અખિલમ મદર્પણમ કુરુ, માટે જે કંઈ કર્મ કરે તે તું બધું મને સમર્પિત કર. તો આ વાત 27મા શ્લોકમાં કહે છે. ટૂંકમાં એવો નિયમ નથી કે તમે પત્ર પુષ્પ ફળ તોય જ અર્પણ કરવું પડે, જે કર્મ કરો એ પણ ઈશ્વરને અર્પણ કરો. તો 27મા શ્લોકો કહે છે, યત કરોષિ યદશ્નાસિ, યત કરોષિ યદશ્નાસિ, યજ્જુહોષિ દદાસિ યત, યજ્જુહોષિ દદાસિ યત, યત તપસ્યસિ કૌન્તેય, યત તપસ્યસિ કૌન્તેય, તત કુરુષ્વ મદર્પણમ, તત કુરુષ્વ મદર્પણમ. યત કરોષિ જે કંઈ કર્મ કરે, એ દશનાસી જે આહાર લે, જે જોશી જે હોમ કરે, દદાસી દાન કરે, તો પછી તપશ્ચર્યા કરે, યજ્ઞ દાન તપઃ કર્મ. ટૂંકમાં યજ્ઞ દાન તપઃ જે છે ને એ દરેક દરેકના નિત્ય કર્મ છે, માટે એનો સર્વત્ર ઉલ્લેખ કરવામાં આવે છે. જોશી યજ્ઞ, દદાસી દાન, તપસ્વી તપ, યજ્ઞ દાન તપઃ કરો, ન ત્યાજ્યમ કાર્યમેવ તત. યજ્ઞ દાન તપશ્ચર્યા વિકર્મનો ક્યારે ત્યાગ ન કરવો જોઈએ, કોઈ પણ સંજોગ હોય તો કર્તવ્ય છે એ કરે. એ સિવાય બધું જે કરવાનું હોય તે આ તો નિત્ય કર્મ થયું. યજ્ઞ દાન તપ અર્થાત નિત્ય કર્મ જે કરવાનું છે આપણે, યત કઈ સિવાયનું જે કંઈ પણ કર્મ કરે, લૌકિક વ્યવહારિક કર્મ કરે, અશ્નાસ એનો આહાર લે, આહાર સ્તુતિ થોડું થોડું આહાર યજ્ઞ દાન તપ આ ચારનું પણ 17મા અધ્યાયમાં પાછું વિશ્લેષણ આવશે. એટલે એ અહીંયા નિર્દેશ કરે છે આ બધું કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણમ,
हे कौंते ते मने अर्पण कर, भिक्षुमा मने अर्पण करने भावना दी कर। भगवान अर्पण के वैसा है भावना थी। तो टीका में कैसे विहितम अलोक विद्विष्टम। अच्छा अलोक विद्विष्टम लोक दे लोक अविद्विष्टम विरोध नसी लोकमा जनो विरोध नसी हो गया। गमे तो कर्म करे एट गमे तो नहीं भाई टूक यत करो सी जे कहीं कर्म करे ते मने अर्पण कर एटले पाप कर्म नहीं तो अलोक विद्विष्टम विद्विष्टम जेना विषय द्वेष करवामां आवे छे लोक विद्विष्टम लोकमां समाजमां जेनो द्वेष छे समाज नहीं वर्ते द्वेष थी करम आयो होय समाज थी विरुद्ध करम एवं नहीं कहीं वो कर्म है भगवान अर्पण तो कहना एवं नहीं धर्म तो आप स्वामी जी कहने भी गमे ते कर्म फिर मैं चोरी करी भगवान अर्पण करो चाले ना चाले ना चाले धर्म तो जो ही है तो ये लौकिकम कर्म करो श्री विहितम विहितम अर्थात यू अर्थ करो अलोक विद्विष्टम लोक अविरुद्ध ये लौकिक कर्म तो करे यत करोषि यत त्या यत एटले लौकिकम कर्म यत करोषि कहो ने मैं यत अंदर यत लौकिक छे ने मैं यत आवी गयो एक यत कहो छे श्लोक नो यत छे शू यत करो लौकिकम कर्म ये लौकिक कर्म करे કેવું છે જે વિધાન ને યોગ્ય છે જે ટૂંકમાં કોઈને નુકસાન કરનારું કે એવું નથી દ્વેષથી પ્રેરાયેલું નથી આમ લૌકિક કર્મ વ્યવહારિક કર્મ યચ્ચ શાસ્ત્રીયમ અનાયાસ લબ્ધમ અન્નમ અશ્નાસી વળી યદ અશ્નાસી જે કઈ ખાય તો જે થી ખાય તો ના ચાલે પાછું શાસ્ત્રીય ટૂંકમાં શાસ્ત્રની જેમાં શાસ્ત્ર સંમતિ છે એ પ્રકારનો ગમે તે કર્મ નહીં લૌકિક કર્મ કેવું હોય લોકમાં જેનો વિરોધ ના હોય તો જે ખાય તે કેવું છે શાસ્ત્રમાં જે આહારનો વિરોધ નથી એવું ખાય જેમ જેમ ખાય તેના ચાલે યચ્ચ શાસ્ત્રીયમ અનાયાસ લબ્ધમ એની જાતે પ્રાપ્ત થતું હોય અન્નમ અશ્નાસી એવું કેમ કેવું પડ્યું એ ખબર નથી એના અન્ન માણસ તો પ્રયત્નથી મેળવતો હોય પણ એની ચાલો યજ્જુહોષી ચરુપુરોડાશાદી હોમ્યમ અજ્ઞાની દેવતાભ્યો જુહોષી ચરુપુરોડાશ વગેરે હોમ્ય એટલે હોમ કરવાનું યજ્ઞ છે દ્રવ્ય જે દેવતા વગેરેને જેનું હવન કરવામાં આવે જોશી અજ્ઞાની અગ્નિ વગેરે દેવતાઓને જે અર્પણ કરવામાં આવે હોમ રૂપે હોમ જે કરતો હોય એમાં જે કોઈ દેવતાની આરાધના થતી હોય યદ દદાસી યચ પાત્રેભ્ય દદાસી દેશે કાલે છે પાત્ર દાન માટે યોગ્ય સ્થળ યોગ્ય સમય યોગ્ય પાત્ર એ પાત્રે મેં દાદા છે ગમે તેમ આપે એ પેલા નટ વગેરે આપે ના ચાલે નૃત્ય કરવાના આમ ફેંકે ને લોકો એ દાન ના ચાલે પાત્રે મે જે પાત્રતા ધરાવે છે એને આપવાનું દાન માટે શું ઓદન ઉદક ધનધાન્ય કન્યા ગવાદ વિશિષ્ટમ દ્રવ્યમ ઓદન આપે ચોખા ઉદક જળ ધન આપે ધાન્ય આપે બીજા બધા કોઈ પ્રકારના ધાન્ય હોય અનાજ હોય કન્યાદાન આવી ગયું
गवादि गोदान आवी गयु विशिष्ट आ प्रकार ने ध्यान से आ प्रकार अने बदाने द्रव्य क्या आवे आ प्रकार ने विशेषता धराव द्रव्य से ददासी जे तू दान करे पात्र ने यत तपस्यसी जेगे तपस्या करे संध्या वंदनादि रोज संध्या वंदन वगैरह तपस्या वेद अध्ययन आदि वेद अध्ययन वगैरह करूँ वेद नु पठन करूँ पाठन करूँ के पछी अध्ययन करूँ शास्त्र व्रत उपास उपवास आदि कम वा तप करे तो संध्या वंदने तप क्या आव्यू वेद अध्ययन तप क्या आव्यू એટલે બ્રાહ્મણ રોજ અમુક વેદનો જો પઠન કરતા હોય નિયમ પ્રમાણે વ્રત ઉપવાસાદિકમ કે વ્રત કરતા હોય ઉપવાસ વગેરે કરતા હોય આ બધું તપસ્યા તપ કરોશી જે કે પ્રકારનું તપસ્યા કરે લૌકિકમ વૈદિકમ છે યદ્યત કર્મ કરોશી આ પ્રકાર લૌકિક હોય કે વૈદિક હોય કે શાસ્ત્રીય હોય તો સર્વ મદ અર્પણ કુરુષ્વ હે અર્જુન એ બધું મને અર્પણ કર એટલે કે બ્રહ્માર્પણ બુદ્ધિ એવ સર્વ કર્મ કુરુષ્વ બ્રહ્માર્પણ બુદ્ધિથી ઈશ્વરાર્પણ બુદ્ધિથી બધું કર્મ કર કેમ યસ્માદહમ સાધુ કારણ કે આગળ કહ્યું ને કે આ પ્રકારે ઈશ્વર અર્પણ બુદ્ધિથી કે નાનકડી વસ્તુ પણ અર્પણ કરવામાં આવે પત્રમ પુષ્પમ ફલમ તો એમ તો પણ હું અશનામે તેનો સંતુષ્ટ ભવિષ્યામે આમ શુદ્ધ બુદ્ધિથી શ્રદ્ધા ભક્તિ પૂર્વક જે અર્પણ કરવામાં આવે સાધુ શુદ્ધ બુદ્ધિથી એને સંતુષ્ટ થાય મળે એ વસ્તુઓ તો ઠીક છે આ જે કર્મ કરે યજ્ઞ દાન તપસ્યા એ બધું મને અર્પણ કરે એટલે અપાતો એ દાન કોઈક નહીં મનમાં ભાવના કઈ છે ઈશ્વર એ પ્રકારે તો આગળ 528 ના પાન પર કહે છે શ્રૌતમ સ્માર્તમ વા અન્યદ્વા શ્રૌત કર્મ એટલે શ્રુતિમાં જેનું વિધાન કરવામાં આવ્યું એવું કર્મ સ્માર્તમ સ્મૃતિમાં જેનું વિધાન કરવામાં આવ્યું હોય તેવું કર્મ અન્યદ્વા બીજું જે કંઈ હોય આપણે વ્યવહારિક કર્મ કરતા હોઈએ ઈશ્વરાનુબુદ્ધ્યા કર્મ કુર્વતઃ જે કંઈ આવું કર્મ હોય તે ઈશ્વરને અર્પણ કરવાની ભાવનાથી કરનાર માટે તો અનુષ્ઠિતે ફલમાં અનુષ્ઠિતિ શબ્દ થયો અનુષ્ઠાન કહો કે અનુષ્ઠિતિ એક જ વસ્તુ છે અનુ અને સ્થા એને અનમ પ્રત્યે લગાડવામાં આવે તો અનુષ્ઠાન થાય ટી પ્રત્યે અનુષ્ઠિતિ થાય અર્થ એક જ થયો એને અનુષ્ઠાનસ્ય ફલમાં આ જે કઈ શ્રૌત સ્માત કે બીજું કોઈ લૌકિક વ્યવહારિક કર્મ જે ઈશ્વરાર્પણ બુદ્ધિથી કરવામાં આવે છે એનું ફળ હવે કહે છે 28મા શ્લોકમાં કહે છે શુભ શુભ ફલૈરેવમ શુભ શુભ ફલૈરેવમ મોક્ષસે કર્મ બંધનૈઃ મોક્ષસે કર્મ બંધનૈઃ સંન્યાસ યોગ યુક્તાત્મા સંન્યાસ યોગ યુક્તાત્મા વિમુક્તો મામ ઉપૈષ્યસે વિમુક્તો મામ ઉપૈષ્યસે છેડ ભક્તિ યોગની કંઈક ચર્ચા કરવામાં આવી અહીંયા આગળ તો એટલે આ પ્રકારે તું મુક્ત થઈ જઈશ એવમ શુભાશુભ ફલૈ એવમ એટલે એવમ શુભાશુભ ફલૈ કર્મ બંધનૈ મોક્ષસે એવમ આ પ્રકારે કરવાથી તું શુભ અશુભ ફળ આપનારા કર્મ બંધનથી મુક્ત થઈ જશે એવમ આ પ્રકારે એટલે કયા પ્રકારે એટલે ઈશ્વરબુદ્ધ્યા વૈદિકમ અવૈદિકમ ચ યુક્તમ કર્મ કુર્વાણસ્ત્વમ આ પ્રકારે આગળના શ્લોકમાં કહેવાય તે પ્રકારે કે તો પૂજાનું કર્મ કરતો હોય અતિ સત્કાર કરતો હોય જે કે બીજું કર્મ કરતો હોય જે ઈશ્વરબુદ્ધિથી કરવામાં આવે છે
એટલે જે તે કર્મ કરતો હોય વ્યવહારિક શ્રૌત સ્માર્ત કે પછી પૂજન યજન વગેરે અતિ સત્કાર ગૃહસ્થ ગૃહસ્થો સિતકર્મ જે કરતો હોય ઈશ્વરાણ બુદ્ધ્યા આ બધું જે આગળ કર્મયોગ કહેવામાં આવ્યું એ જ ફરી કહેવામાં આવે એ જ ભક્તિ કર્મયોગ એટલે ઈશ્વરાણ બુદ્ધિથી કર્મ કરવું એને જ ભક્તિ કહેવામાં આવી કર્મ તો એના માટે નિમિત્ત હશે ને માટે ઈશ્વરાણ બુદ્ધિ જાળવવા માટેનું તો ઈશ્વરાણ બુદ્ધ્યા વૈદિકમ અવૈદિકમ છે યુક્તમ કર્મ કુરવાણ વૈદિક કર્મ હોય કે અવૈદિક એટલે તો આપણું વ્યવહારિક કર્મ હોય યોગ્ય કર્મ કરનાર એ તો ખરું વાત છે યોગ્ય એટલા માટે કે શાસ્ત્રની સંમતિ જન્મે છે તે યત કરો છે જે કર્મ કરે કેવું છે પાછું કોઈનું વિદ્વેષ વાળું નહીં અશનાસી ગમે તેમ નહીં ખાવાનું ટૂંકમાં આ બધાને શાસ્ત્રની સમાજની સંમતિ હોય એ પ્રકારનું યુક્તમ યોગ્ય કર્મ કુરવાણ પગત્યની વસ્તુ શું છે એટલે કર્મમાં પણ આવી રીતે યોગ્યતા હોવી જોઈએ જોડે જોડે ઈશ્વરાનુ બુદ્ધિ ઈશ્વરને અર્પણ કરવાની ભાવના પણ હોવી જોઈએ તો આમ તો શું થશે શુભા શુભ ફલે કર્મ બંધ મોક્ષસે શુભાસ તો કર્મ બંધન શુભાશુ ફલ ત્રણેય છે બંને છે એ ત્રીજી વિભક્તિનું બહુવચન છે એટલે એક એ એટલે ટૂંકમાં વિશેષણ વિશેષનો સંબંધ છે કર્મ બંધન મોક્ષસે તો કર્મ બંધનથી મુક્ત થઈ જશે કેવું કર્મ બંધન છે શુભાશુ ફલ કર્મ બંધન એટલે શુભ અશુભ ફળ શુભ અશુભ ફળ પ્રદાન કરનારા એટલે સુખ દુઃખ પ્રદે શુભ ફળ કોને કહેવાય સુખ અશુભ એટલે દુઃખ સ્વર્ગ નરક હેતુ ભીરવા અથવા તો કર્મ તો સ્વર્ગ પણ આપે નરક પણ આપે એવો કર્મ બંધે કર્મ બંધન કર્માણે બંધનાની કર્મ બંધનાની કર્મ જ કર્મરૂપી બંધન શુભ અશુભ ફળ આપનારા કર્મરૂપી બંધનથી તું મુક્ત થઈ જઈશ મોક્ષસે મુક્તો ભવિષ્યસિ કર્મ બંધનથી તું મુક્ત થઈ જશ હવે અશુભ ફળ આપવાનું કેમ કહ્યું એક બાજુ તો આપણે કહ્યું યોગ્ય કર્મ કરવાનું છે તો અશુભ ફળ આપવાનો પ્રશ્ન ક્યાં આવ્યો કે તમે બધું બેસાડવા માંગો તો બધી વસ્તુ બેસતી નથી હોતી ને પાછી શુભાશુ ફલ તો શુભ શુભ ફળ આપનારા કર્મબંધન છે તો પ્રશ્ન થયો નનુ કર્મણ્યવાધિકારસ્તે ઇતિ બીજા અધ્યાયમાં કહ્યું 46મા શ્લોકમાં કર્મ કરો ધર્મમાં તારો અધિકાર છે અર્થાત તારે ધર્મરૂપી કર્મ કરવું જોઈએ કર્તવ્ય કર્મ કરવું જોઈએ નિયતમ કુરુ કર્મત્વ મળી ત્રીજા અધ્યાયમાં કહ્યું 8મા શ્લોકમાં નિયતમ તો નિયત કર્મ કર એટલે નિત્ય કર્મ કર અર્થાત જેની તારે માટે વિધાન છે એવું પણ કર્મ કર શાસ્ત્રીય આજ્ઞા જેને માટે છે એવું કર્મ તું કર સ્વધર્મ વિચારેક્ષ ન વિકંપિત રહેશી સ્વધર્મને પણ ધ્યાનમાં રાખીને તારે વિકંપિત ન થવું જોઈએ એમ સ્વધર્મની વાત કરી ટૂંકમાં આ બધા વાક્યો દ્વારા ભગવાન શું કહે છે ધર્મને અનુરૂપ કર્મ થવું જોઈએ વિહિતાનામ એવ કર્મણા ધર્મ કોને કહેવાય શાસ્ત્રમાં જેનું વિધાન કર્યું છે એ કર્મને ધર્મ કહેવામાં આવે એવું એવું ત્યાં ભાષ્યકાર કહે છે ધર્મ જિજ્ઞાસા ધર્મ શું અર્થ કર્યો શાસ્ત્રમાં ચોદના જેના માટે આદેશ છે એ કર્મને ધર્મ કહે એટલે વિહિતાનામ એવ કર્મણામ કર્તવ્ય તો વિધાના ટૂંકમાં કર્તવ્ય એટલે શું કરવું જોઈએ જ્યારે ભગવાન કહે કે તું આ પ્રકારે કર્મ કર નિયત કર્મ કર સ્વધર્મનું આચરણ કર એ દ્વારા શું કહેવામાં આવ્યું કે શાસ્ત્રમાં જેનું વિધાન કરવામાં આવ્યું હોય આદેશ કરવામાં આવ્યો હોય એ કર્મ જ કરવા યોગ્ય છે એ જ કર્તવ્ય કર્મ છે આવું જો હોય તો પછી કથમ વિહિતાનામ અશુભ ફલત્વમિતિ
तो शुभ अशुभ केम कह रहे भगवान? कर्म शब्द नो धर्म ज करवामां आव्यो गीता नी अंदर। तो पछी धर्म नो धर्म अनुरूप शास्त्र सम्मत कर्म करवामां आवे तो ये शुभ फल केम आपी शकाय? એટલે વિહિતાના અશુભ ફળત્વ મિતિ છે એ કેવી રીતે કહમ? વિહિત કર્મનું ફળ અશુભ કેમ હોય શકે? એટલે તમારે જવાબ આપવો પડે ને પાછો કે શુભ અશુભ કયું એટલે? એટલે કે ના ના ભાઈ, વિહિત કર્મનું પણ અશુભ ફળ મળે। વિહિતાના આપે અનુષ્ઠાન વૈકલ્ય હેતુ અશુભ ફળત્વ હેતુ તો ઉપત્તે હે। જેનું વિહિત કર્મ હોય શાસ્ત્રમાં, જેનો આદેશ કરવામાં આવ્યો હોય એવું કર્મ પણ અનુષ્ઠાન વૈકલ્ય, તમે યોગ્ય રીતે એનું અનુષ્ઠાન ન કરો। વિકલતા એટલે સકળતા, એટલે બધી જ કલાઓ છે, એ બધી કલાઓ છે, બધા અંશનું યથા યોગ્ય રીતે અનુષ્ઠાન કરવું એને સકલ। વિકલ એટલે કેટલીક કળાઓ ન થાય, એટલે ટૂંકમાં એ કર્મ પણ જો સર્વ યોગ્ય રીતે ન કરવામાં આવે તો અશુભ ફળ હેતુ તો ઉપતો, પછી એ અશુભ ફળ આપે તો એવું તર્કયુક્ત છે। ટૂંકમાં યુક્ત છે કે ભલે વિહિત કર્મ કરતા હો પણ યથાયોગ્ય ન કરવામાં આવે તો ઉલટું ફળ પણ આપે। બરાબર, એટલે તમે ક્યાંથી લાવો છો? તો આ મુંડકો ઉપનિષદનું વાક્ય કહેવામાં આવે, યસ્ય અગ્નિહોત્રમ અદર્શમ અપૌર્ણમાસમ અચાતુર્માસ્યમ અનાગ્રયમ અનાગ્રયણમ અતિથિવર્જિતમ ચ અહૂતમ અવૈશ્વદેવમ અવિધિનાહૂતમ આસપ્તમાંસ્તસ્ય લોકાહીનસ્તિતિ। ત્યાં તો કર્મની નિંદાના અર્થમાં કહેવામાં આવ્યું, મુંડકોપનિષદમાં કર્મની નિંદા છે। એટલે કર્મ વૈરાગ્ય જન્માવા માટે, કર્મ ફળમાં વૈરાગ્ય જન્માવા માટે પછી એવું કહેવામાં આવ્યું કે જે અગ્નિહોત્ર કર્મ અથવા દો રોજ કરવાનું, યસ અગ્નિહોત્રમ અગ્નિહોત્ર કર્મ, એ તો વિહિત કર્મ છે, સવાર સાંજ આહુતિ આપવાની। અદર્શ પૌર્ણમા અદર્શમ, ટૂંકમાં સાથે દર્શ અને પૌર્ણમાસ, દર્શ એટલે અમાવાસ્ય, પૌર્ણમાસ એ દિવસે પાછા વિશેષ યાગ કરવાના, એ નૈમિત્ય કર્મ કહેવાય, એ ન કરો। ચાતુર્માસ્યમ, ચાતુર્માસના આરંભ વખતે વિશેષ કર્મ કરવાનું હોય એ ન કરો। અનાગ્રહણમ, તું વર્ષા ઋતુના અંતમાં વળી પાછું કર્મ કરવાનું હોય, જે નવીન અન્ન હોય ને બધાથી હવે આપવાનો હોય એ ન કરો। અતિથિ વર્જિતમ છે, અતિથિ સેવા તમે ના કરો, તમારે ટૂંકમાં ગૃહસ્થમાં આ પણ કર્મ આવ્યું કે અતિથિનો સત્કાર થયો એ પણ ન કરો, તો આ બધા હજી ત્રુટિ રહી ગઈ કર્મ કરવામાં। અહુતમ, તમે કોઈ વખત આહુતિ ના આપી હોય, આ વૈશ્વદેવ, વૈશ્વદેવ કર્મ પણ કરવાનું, બલિ વૈશ્વદેવ એટલે બધા જીવ જંતુઓ માટે પણ અર્પણ કરવાનું, એવું પણ યાગ। અવિધિનાહુતમ, તમે આહુતિ આપો ખરા પણ વિધિ પ્રમાણે ના આપો, બધી કાળી કરાલે બધી જાત જાતની બધી એની જીખવાઓ છે, જ્વાળાઓ છે, એમાં જ્વાળામાં જે ભાઈ ભગવાન એ અગ્નિ દેવતાની જીખવા જે ત્યાં અર્પણ કરવું છે, બીજે ત્રીજે કરતા ના ચાલે પાછું જે અવિધિનાહુતમ। ટૂંકમાં અગ્નિહોત્ર કર્મમાં આ બધા આ કલાઓ છે, અગ્નિહોત્ર કર્મના આ બીજા બધા પણ અંશ છે, એમાં જો તમે વૈકલ્ય હોય એ બધું બરાબર ના કરો તો આ સપ્તમાં તસ્ય લોકા હિનસ્તે, એના સાત લોકનું હન થઈ જાય। એટલે આ તો ખરેખર આમ આપણી દ્રષ્ટિએ તો અર્થવાદ જ છે, નિંદા રૂપમાં છે। એવી કરવા માટે તમને કરવા માટે થોડો દ્વેષ જન્મે અને જ્ઞાન માટે પ્રેમ જન્મે વગેરે વગેરે। સવાગ વજ્રો યજમાનમ હિનસ્તિ, ટૂંકમાં સ્વર છે
તમે જે બધા મંત્રોચ્ચાર કરો એમાં સ્વરમાં વર્ણમાં એ બધાની અંદર જો કંઈ દોષ હોય ને તો એ વાઘ છે ને વજ્ર બની જાય. એ વાઘ એટલે એ તમારી વાણી છે એ શું બની જાય? અસ્ત્ર બની જાય, યજમાને નાશ કરી નાખે. એમ એવું કહેવામાં આવ્યું કારણ કે પેલા ઇન્દ્રશત્રુ એટલે શું નામ છે, ત્વષ્ટા, એના પેલા પુત્ર જોયો તો ઇન્દ્રને મારવા માટે વૃત્રાસુર જન્મ્યો, પણ એનું ઉલટો ઇન્દ્રશત્રુમાં જ્યાં ભાર દેવો જોઈએ ઇન્દ્ર પર, શત્રુ પર અને ઇન્દ્ર પર ભાર આવ્યો તો ઇન્દ્રનો શત્રુ બન્યો એમ કરીને ઇન્દ્રે જ એનો નાશ કર્યો, એટલે યજમાનો નાશ થઈ ગયો. એવું દૃષ્ટાંત આપવામાં આવે છે. ઇત્યાદિ શ્રુતે શ્રુતે પેલું શ્રુતિ અને સ્મૃતિ, મંત્ર તંત્ર સ્વર વર્ણ દ્રવ્ય કાલાદિ નિવૈપરીત્ય, મંત્રમાં તંત્રમાં સ્વરમાં વર્ણમાં દ્રવ્યમાં કાળમાં આ જે નિયમ છે એ નિયમ તમે વિપરીત એમાં કે વૈપરીત્ય રહી જાય, એમાં કે દોષ રહી જાય. સ્કંદે ભિન્ને છે, સ્કંદ એટલે પડી ગયો, સ્ખલિત થઈ ગયો, પડી ગયો, પછી આપ એવું કશું કરો. ભિન્ને ભ્રષ્ટ થયેલો હોય, આવી વસ્તુઓ ના અપાય, એટલે તમે ભાઈ શિવજીને બિલ્વપત્ર હોય તો એ ભલે તૂટેલું ના હોવું જોઈએ, ખંડિત ના હોવું જોઈએ, પેલું ના હોવું જોઈએ, બધું બહુ ધ્યાન રાખવાનું હોય છે. ઉલટું મૂકવાનું, સીધું મૂકવાનું, કેમ મૂકવાનું, જે હોય તે પણ. એટલે વિહિતાના બી અશોફલકારિત્વ ઉપદ્યત, આ બધા આ વાક્યોથી જણાય છે કે ભાઈ વિહિત કર્મ હોય એ પણ અશુભ ફળ આપે જો એમાં આ પ્રકારની વિકલતા રહી ગઈ હોય, આ પ્રકારનો દોષ રહી ગયો હોય તો. આ કયા કર્મ છે? સકામ કર્મની વાત થઈ. એટલે એવું નથી કે બધા સકામ કરવાવાળા નિયમ થયો, એટલે પોતે જ કહે છે તથ નેહા વિક્રમનાશો, ભગવાન આવું પણ કહ્યું છે, નેહા વિક્રમનાશો સ્થિત પ્રત્યવાયો વિદ્યતે ન્યાયન. ઇહ એટલે અહીં મોક્ષ શાસ્ત્રમાં, એટલે મોક્ષની ઈચ્છાથી કર્મ આવેલું કર્મ, ટૂંકમાં કર્મ દ્વારા કોઈ પ્રકારનું આ લોક કે પરલોકના ભોગની ઈચ્છા મોક્ષની ઈચ્છા છે ને, એટલે જ્ઞાનની ઈચ્છા છે, એને માટે કર્મ કરવામાં આવ્યું હોય તો ત્યાં કોઈ ફળની ઈચ્છા નથી, નિષ્કામ કર્મ થતું હોય. ત્યાં અભિક્રમ નાશો અસ્તિ નાસ્તિ, ટૂંકમાં અભિક્રમ કોને કહેવાય? તમે કશું કર્યું ને ડૂબી જાય, અભિક્રમ કોને કહેવાય? તમે પૈસા રોક્યા શેરમાં ડૂબી ગયા, કર્મ શરૂ કર્યું નષ્ટ થઈ ગયું. પ્રત્યવાયો ને વિદ્યા કરવું એનું ઉલટું પરિણામ આવે, જતું તરફ ભલે ઉલટું પરિણામ આવે, દવા લીધી મટવાના બદલે ઉલટું માથા દુખવાનું, પેટમાં વધારે દુખ્યું વગેરે વગેરે, એને પ્રત્યવાય કહેવાય, ઉલટું પરિણામ આવે. એટલે તમે જે કર્યું એનું ફળ ના મળે, કશું ના મળે, નષ્ટ થઈ જાય, અથવા તો કર્યું ઉલટું ફળ પણ મળે, અવધુક સકામ કરવામાં થાય. પણ અહીંયા આગળ આ નિષ્કામ કરવામાં આ વસ્તુ ના થાય એવું ભગવાને કહ્યું. ઇતિ ન્યાય, ઇતિ ન્યાય એટલે આ પ્રકારે ભગવાને નિયમ કહ્યો. ઈશ્વરાણ બુદ્ધ્યા સદ્ધિભક્ત શ્રદ્ધા ભક્તિતામ કર્મણામ, ઈશ્વરાણ બુદ્ધિથી શ્રદ્ધા ભક્તિપૂર્વક કરેલા કર્મ છે, વિપર્યાસે બી, એમાં કદાચ આ પ્રકારે વિપર્યાસ થઈ ગયો હોય, વિપરીત વસ્તુ થઈ ગઈ હોય, દોષ રહી ગયો હોય, તો એ પણ પ્રત્યવાય અસમ, એનો પ્રત્યવાય એટલે પાપ ન લાગે, અભિક્રમ નાશ નથી કે પ્રત્ય ઉલટું રિઝલ્ટ પરિણામ પણ નથી, એટલે પ્રત્યવાય અસંભવ, અભિક્રમ નાશ પ્રત્યવાય આ બધું ઈશ્વર બુદ્ધિ કરવામાં આવેલો કર્મ નથી થતો. એટલે કર્મબંધને મોક્ષ શુભા શુભ ફળ એ કહ્યું તો ખરું, પણ અશુભ ફળ તો હોય નહીં, નિષ્કામ કર્મમાં કોઈ અશુભ ફળ હોતું નથી ખરેખર. તો
પણ કરવાનું કોઈ પણ ટૂંકમાં અહીં તો એવું કહેવામાં આવે છે કે તું કર્તૃત્વ બુદ્ધિ મુક્ત થાય ને પછી તારા કોઈ કર્મ તને બંધનરૂપ નથી, એવું કહેવામાં આવે છે ત્યાં આગળ. પણ ચાલો અહીંયા આગળ તમે આવો અર્થ કર્યો, કર્મ એટલે ટૂંકમાં તમે નિષ્કામ કર્મ કરો તો શુભાશુભ ફળ કહેવાનો કઈ બહુ પ્રયોજન રહ્યું નહીં. આપના કહેવા પ્રમાણે ઈશ્વર બુદ્ધિથી કરેલા કર્મ સુફળ મળતું જ ના હોય તો ચાલો હવે અશુભ ની અંદર શુભાશુભ ફળ અશુભ ફળ નથી, એવા કર્મ બંધન ની મોક્ષ છે એ પ્રકાર, એટલે કર્મરૂપી બંધન થી મુક્ત થઈ જશે. કેવી રીતે? ઈશ્વર બુદ્ધ્યા શ્રદ્ધા ભક્તિ વ્યામ કૃતાનામ કર્મણા. ઈશ્વર બુદ્ધિથી શ્રદ્ધા ભક્તિપૂર્વક કર્મ કરવામાં આવે તો કોઈ પ્રકારના એક કર્મ બંધન કરનાર નથી. યજ્ઞાર્થાત કર્મણોન્યત્ર લોકોયમ કર્મ બંધન. ભગવાન કહો ત્રીજા અધ્યાયમાં કે યજ્ઞાર્થાત, યજ્ઞની ભાવના સિવાયની ભાવના, યજ્ઞ એટલે ઈશ્વરાણ બુદ્ધિ, એ સિવાયની ભાવના કરવાનું કર્મ બંધન કરનારું નીવડે. ઈશ્વરાણ બુદ્ધિ કરવાનું બંધન કરવાનું નથી નીવડતું, કહી દીધું આગળ. એટલે સંન્યાસ યોગ યુક્ત આત્મા, સંન્યાસ પરમેશ્વરે કર્મફલ ત્યાગ સેવ યોગ. સંન્યાસ યોગ, સંન્યાસ કોને કહો અહીંયા આગળ? તો આમ તો કર્મ કરવામાં આવે છે, ભાઈ સંન્યાસ ક્યાં આવ્યો? તો ત્યાગ કરવામાં આવ્યો. પરમેશ્વરે કર્મફલ સંન્યાસ અર્થ ત્યાગ કરવામાં આવ્યો કે કર્મફળનો ત્યાગ કરવામાં આવ્યો, એ પરમેશ્વરને આપી દેવામાં આવ્યો. આ કર્મ કરું છું એ દ્વારા મને કશું જોઈતું નથી, તું રાખ. એ પ્રકારે પરમેશ્વર પ્રત્યે કર્મનો ત્યાગને સંન્યાસ કહેવામાં, ગૌણ અર્થમાં. સંન્યાસ રૂપ યોગ, સંન્યાસ રૂપ યોગ, સંન્યાસ યોગ છે. યોગ કોને કહેવાય? કર્મંદ મોક્ષ ઉપાય. આ યોગ એટલે મોક્ષનો ઉપાયને યોગ કહેવામાં આવે. કયો યોગ? કર્મબંધ મોક્ષ, કર્મરૂપી બંધનમાંથી મુક્ત થવાનો ઉપાય બન્યો ને આ કર્મ. તો આ પ્રકારે આવો જે સંન્યાસ છે, કયો સંન્યાસ? ઈશ્વરને કરુણ ફળ અર્પણ કરવારૂપી જે સંન્યાસ છે એ જ યોગ બની ગયો. કેમ બની ગયો? કારણ કે કર્મબંધનમાંથી મુક્ત કરવા માટે, કર્મરૂપી બંધન મુક્ત થવા માટે કર્મફળ ઈશ્વરને અર્પણ કરવું એવો સંન્યાસ એ યોગ બની ગયો. તત્ર સર્વકર્મ સંન્યાસ યુક્ત, સંન્યાસ યોગ યુક્ત આત્મા, સંન્યાસ યોગે યુક્ત, સંન્યાસ યોગ યુક્ત, એવો અર્થ કર્યો. સપ્તમી તત્પુરુષ, પહેલા સંન્યાસ એવ યોગ, સંન્યાસ યોગ કર્મધાય સમાસ, પછી સંન્યાસે સંન્યાસ યોગ યુક્ત આત્મા, સંન્યાસ યોગે યુક્ત આત્મા, સંન્યાસ એટલે સાતમી વિભક્ત થઈ, એ તત્પુરુષ થયો. એટલે સર્વકર્મ સંન્યાસ યુક્ત આત્મા, યુક્ત આત્મા, યુક્ત આત્મા યસ્ય સ યુક્ત આત્મા, એ બહુવ્રીહી સમાસ થયો. જેનો આત્મા યુક્ત છે, જોડાયેલો છે, જેમાં સંન્યાસ યોગમાં, સંન્યાસ યોગમાં જેનો અંતઃકરણ યુક્ત છે, સક્ત છે, જોડાયેલું છે, એને સંન્યાસ યોગ યુક્ત આત્મા કહેવામાં આવે. સંન્યાસ એ યોગ, સંન્યાસ યોગ, સંન્યાસ યોગે યુક્તાત્મા, સંન્યાસ યોગ યુક્તાત્મા. યુક્તાત્મા એટલે શું છે? યુક્ત આત્મા યસ્ય સ યુક્તાત્મા, જેનો અંતઃકરણ યુક્ત છે. તો આ પ્રકારે બધા કર્મ સર્વકર્મ સંન્યાસે યુક્ત, બધા કર્મના ફળનો ત્યાગ કરવાનો બી જે સંન્યાસ છે, એમાં જે આસક્ત છે એ સંન્યાસ યોગ યુક્ત આત્મા કહેવામાં આવ્યો. સન આ પ્રકારે થઈને વિમુક્ત માં ઉપૈષ્યસે, વિમુક્ત કર્મબંધ નહીં વિમુક્ત, ઉપર કર્મબંધ નહીં વિમુક્ત જોડ્યા, ક્રમેણ માં ઉપૈષ્યસે તું મને પ્રાપ્ત કરશે. ક્રમેણ માં પરમાત્માને ઉપૈષ્યસે, કર્મ બંધ નિમુક્ત થઈને તું કર્મ મુક્તિથી મને પ્રાપ્ત કરશે.
कर्म रूप बंधन से मुक्त थे तू मैंने प्राप्त कर से। विदेह मुक्ति प्राप्त से तू सदैह मुक्ति प्राप्त नहीं था पर मर्या पी मुक्ति प्राप्त कर से क्रम थे एवं कहवा पर भाई तो कहूं जो है कि ज्ञान द्वारा मुक्ति प्राप्त था है। आ प्रकार कर्म रूपी बंधन से मुक्त थी ने तू योग्यता प्राप्त करी ज्ञान द्वारा पी मुक्ति प्राप्त कर से एवं कही सक संन्यास योग युक्ता अर्थ मत कर्मयोग कर तो अंतःकरण शुद्धि द्वारा ज्ञान प्राप्ति द्वारा तू मुक्त थी ने मैंने प्राप्त कर से क्रम कही सक यद्वा अथवा आवर्त करव हो तो सिद्ध सिद्धो समो भूत्वा च ईश्वर बुद्ध्या च तो बे वस्तु थे सिद्ध सिद्धो समो भूत्वा कर्मनु फल छे ए प्रत्ये समत्व बुद्धि सफलता मळे निष्फलता मळे मारे मने समान छे ईश्वर बुद्धि कर्म करती वखते ईश्वर बुद्धि पण छे जोड़े जे की फल मळे ए ईश्वर नो प्रसाद छे इति च अनेन ईश्वरो मे प्रसिद्धतु इति आ कर्म से એટલે એ એ પણ इत्यादि कामना इत्यने तो कर्म फल में समता એટલે શું आ कर्म કરવાથી ઈશ્વર પ્રસન્ન થાવ એ પ્રકારની કામના પણ નથી એમ નિત્યમ નૈમિત્તિકમ ચ કર્મ કુર્વાણઃ નિત્ય નૈમિત્તિક કર્મ કરનાર તુ स्वानुष्ठित सत्कर्म समुत्पन्न चित्त शुद्धि द्वारा हमें कहम आयु क्या प्रकार है पोते जो अनुष्ठान करू छे वह निष्काम कर्म थे चित्त शुद्धि द्वारा संप्राप्त विज्ञान सन ये पशी ज्ञान प्राप्त करे न संप्राप्त आत्मविज्ञान संप्राप्त आत्मविज्ञान भी है जेने आत्मविज्ञान प्राप्त थयु छे वो बनी न संन्यास योग युक्तात्मा तेरे तो संन्यास योग युक्तात्मा बनी इसलिए शु ना हम करता है मुख्य आत्मा संन्यास है तो ना हम करता अस्मि स्वस्य सम्यक कूटस्थ असंगत्व विज्ञानेन हूँ अकर्ता छु अभोक्ता छु ये प्रकार है हूँ कूटस्थ छु असंग छु ये प्रकार ना ज्ञान थी बदा कर्म थी मुक्त थे मुख्य आत्मा संचितादि अशेष कर्म संबंध अभाव दर्शनम एव संन्यास योग है टूंक में बधा कर्म अभाव दर्शन करव ये संन्यास योग क्या मार्ग चलो आप पछी आवता क्लास में जरा बरबर समझाशु बहुत लाबु वाक्य है ओम पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः ओम शांति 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 हरि ओम श्री गुरुभ्यो नमः हरि ओम।